વેલકમ બેક ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી સિલાઈ સખી ચેનલમાં. આઈ હોપ બધાય મજામાં હશો. અને ફ્રેન્ડ્સ, આપણે આગલા વિડીયોમાં ટક્સવાળું બ્લાઉઝ કટિંગ કર્યું હતું. આગલા વિડીયોમાં જે ટક્સવાળું બ્લાઉઝ કટિંગ કર્યું હતું એના ફરમા પરથી આપણે અસ્તરવાળું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. તો આ કસ્ટમરનું અસ્તરવાળું બ્લાઉઝ આપણે આ ફરમા પરથી કરશું. તો સૌપ્રથમ જે અસ્તરનું કપડું હોય છે અંદર એ આપણે પાથરી લેશું. અને એના પરથી આપણે અસ્તરવાળું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. તો હવે આ ફરમો છે એ આપણે કેવી રીતના રાખવાનો એ શીખવાનું છે. તો ફ્રેન્ડ્સ, ડબલ ફોલ્ડમાં જે અસ્તરનું કપડું આવે છે એ આપણે પાથરી લીધું છે. તો જે બંધવાળો ભાગ છે એ આપણી સાઈડ રાખવાનો છે અને ખુલ્લો ભાગ છે જે આ તમે જોઈ શકો છો, આ ખુલ્લો ભાગ આપણે ઓપોઝિટ ડાયરેક્શનમાં રાખવાનો છે. નાની સાઈઝ હોય તો 80 સેન્ટીમીટરમાં બ્લાઉઝ આપણું થઈ જાય છે. તો 80 સેન્ટીમીટર આપણે અસ્તર લીધું છે. તો જે આપણે આ ફરમા છે એ આપણે પાથરવાના છે. પહેલાં તો સૌ પ્રથમ આપણે બેક સાઈડ પાથરી લેશું. તો જે આ નીચેનો પાર્ટ છે આ તમે જોઈ શકો છો, આ આપણે એકદમ પરફેક્ટલી આ પાથરી લેવાનું છે. કિનારી ટુ કિનારી આપણે ફરમો પાથરવાનો છે. સૌથી પહેલાં આ કપડું આડું હોય તો એને સીધી લાઈનમાં આપણે કટ કરી લેવાનું છે. તો હવે પહેલાં આપણે આ ફરમો વ્યવસ્થિત પાથરી લેશું. આપણે બેક સાઈડ પહેલાં પાથરી લીધી છે. તો બેક સાઈડનું પહેલાં ડ્રોઈંગ કરી લેશું. જે કોર્નર છે એના પરથી આપણે એક ચોકથી માર્કિંગ કરી લેવાની છે. ફરમામાં બધું જ માર્જિન આપણે છોડેલું છે, એટલે કટિંગ કરતી વખતે આપણે કોઈ જાતનું માર્જિન છોડવાનું નથી. આ આપણું બેક સાઈડ આપણે ડ્રો કરી લીધું. હવે જે આગળનો ભાગ છે એ આપણે ડ્રો કરવાનો છે. બેક સાઈડ ડ્રો થાય એટલે સ્લીવ્સ પહેલાં બેસાડીને જોઈ લેવાની, કપડું એડજસ્ટ કરવાનું. તો આપણી સ્લીવ્સ છે, સ્લીવ્સ આપણે ચેક કરી લેશું વ્યવસ્થિત બેસે છે કે નહીં. તો આ તમે જોઈ શકો છો, સ્લીવ્સ પણ આપણી પરફેક્ટ બેસી ગઈ છે કપડામાં. તો સ્લીવ્સનું બી આપણે માર્કિંગ કરી લેશું. કોઈ પણ જગ્યાએ માર્જિન આપણે એડ નથી કરવાનું. પરફેક્ટ જેવો ફરમો છે એવું જ આપણે ડ્રોઈંગ કરી લેવાનું છે. આપણી સ્લીવ્સ પણ ડ્રો થઈ ગઈ છે. સૌ પ્રથમ સ્લીવ્સ અને બેક સાઈડ ડ્રો થઈ જાય એટલે વચ્ચેનો પાર્ટ છે એમાંથી આપણે બીજા પાર્ટ સહેલાઈથી કાઢી શકીએ છીએ. તો હવે આપણે કપડું વધારે છે વ્યવસ્થિત, તો સીધું આ જે ફ્રન્ટ છે એ આપણે બેસાડી દઈશું. તો ફ્રન્ટમાં પણ આપણે ડ્રોઈંગ કરી લેવાનું છે. તો ફ્રન્ટમાં ડ્રોઈંગ કરતી વખતે જ્યાં જ્યાં આપણે ચટકાના માર્કિંગ કર્યા છે એ બધા પર આપણે માર્કિંગ કરતા જવાના છે. જ્યાં જ્યાં ચટકા છે ત્યાં એક નિશાન લગાડતા જવાનું છે. ફરમો વ્યવસ્થિત પકડી અને આપણે ડ્રોઈંગ કરશું તો જરાય ફરમો ખસકશે નહીં. હવે આ આપણો મેઇન જે આઉટલાઇન છે એ ડ્રો થઈ ગઈ છે. હવે જ્યાં જ્યાં આપણે કપડાની અંદર ચટકા માર્યા છે ત્યાં આપણે ચોકથી નિશાન કરી લેશું. આ જ્યાં જ્યાં ચટકા માર્યા છે ત્યાં ત્યાં ચોકથી નિશાન કરી લેવાના છે.
તો આપણા ફ્રન્ટનું પણ માર્કિંગ રેડી થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, બધે ચટકા તમને દેખાઈ રહ્યા છે. હવે ખાલી આપણે યોક બાકી છે, તો યોક તો આપણે સાઈડમાંથી કાઢી લેશું. તો યોકનું બી ડ્રોઈંગ કરી લઈએ આપણે હારે. બ્લાઉઝ સાઈઝમાં નાનું છે તો 70 સેન્ટીમીટર કપડામાં પણ બેસી જાય છે. આ 80 સેન્ટીમીટર કપડું લીધું છે. ક્યારેક ગળામાં ડિઝાઇન હોય તો ડિઝાઇન માટે આપણે એક્સ્ટ્રા કપડું લાગે છે. તો 80 સેન્ટીમીટર કપડું છે, 70 સેન્ટીમીટરમાં એ બ્લાઉઝ બેસી જાય. 32ની સાઈઝ છે. તો આપણો આ ફર્મો ટોટલી ડ્રો કરીને રેડી થઈ ગયો છે. હવે આપણે એનું કટિંગ કરી લેવાનું છે. બધા પાર્ટ આપણા ડ્રો થઈ ગયા છે. બેક સાઈડ છે, ફ્રન્ટ સાઈડ છે, ત્યાં યોક છે અને આ સ્લીવ્સ છે. તો આપણે ફટાફટ કટિંગ કરી લઈએ. માર્કિંગ આપણે કટિંગ કરવાની છે. આપણું બેક સાઈડ રેડી થઈ ગયું છે. હવે સ્લીવ્સ કાપી લેશું. કોર્નરમાં જે આડું કપડું હતું એને માર્કિંગ કરીને સીધું રાખ્યું હતું. હવે સ્લીવ્સ કાપી લઈએ. આપણી સ્લીવ્સ પણ કટ થઈ ગઈ છે. હવે જે સાઈડનો યોક છે એ કટ કરવાનો છે. યોક પણ કટ થઈ ગયો છે. હવે ફ્રન્ટ છે એ કટ કરવાનો છે. આપણો ફ્રન્ટ કટ થઈ ગયો છે અને આ જે એક્સ્ટ્રા કપડું છે એ આપણે ખર્ચા માટે જોશે. વચમાં બધું આઈની પટ્ટી, હૂકની પટ્ટી એના માટે આપણે જોશે. હવે આ જ્યાં આપણે નિશાન કર્યા છે ત્યાંથી આપણે ચટકા માર લેવાના. એટલે આપણે જે બે પાર્ટ છે સાઈડના એમાં વ્યવસ્થિત એક સરખું જ સિલાઈ આવે. તો આ બધા જે કોર્નરના ચટકા જે આપણે મારવાના છે માર્કિંગ પર એ આપણે મારી લેશું. હવે આ ચટકા આપણા મરાઈ ગયા છે. હવે આપણા બેવ પાર્ટમાં ટક્સ એક સરખા આવે એના માટે જે આ નિશાનો છે એને થોડાક ઘાટા કરી લેશું આપણે. આવી રીતના ઘાટા કર્યા પછી તો હવે આ જે પાર્ટ છે આપણે માર્કાવાળો એને બીજા પાર્ટ પર આપણે આવી રીતના ઓપોઝિટ ડાયરેક્શનમાં પાથરી લેશું વ્યવસ્થિત. અને જ્યાં જ્યાં માર્કા કર્યા છે ત્યાં થોડુંક હાથથી આવી રીતના કરશું એટલે ચોકનો ભૂકો બીજા પાર્ટમાં પડી જશે. તો આ તમે જોઈ શકો છો માર્કા દેખાઈ રહ્યા છે. તો આને આપણે વ્યવસ્થિત ઘાટા કરી લેશું. એટલે આપણા બેવ પાર્ટમાં તમે જોઈ શકો છો બેવ પાર્ટમાં એક સરખા માર્કા આવી ગયા છે. હવે આપણું ટોટલી અસ્તરમાં કટિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે આ પીસ કાપવાનું છે. તો પીસની અંદર બોર્ડર અલગથી આપી છે સ્લીવ્સની, તો એ બોર્ડર પહેલાં નોખી કરશું. નીકળી જાય એવી બોર્ડર હોય તો
ખેંચીને તમારે કાઢી લેવાની અને હવે વ્યવસ્થિત કપડું પાથરી લેશું. આ વ્યવસ્થિત કપડું પાથર્યા પછી જે અસ્તર જેવી રીતના કટિંગ કર્યું એવી રીતે જ આ જે બંધવાળો ભાગ છે એ આપણી સાઈડ રાખવાનો છે. અને આ બંધવાળા ભાગમાં બેક સાઈડનો બંધવાળો ભાગ આપણે મૂકી દઈશું વ્યવસ્થિત. આ બંધવાળો ભાગ વ્યવસ્થિત મૂક્યા પછી પહેલાં આપણે સ્લીવ્સ મૂકી દઈશું. બેક સાઈડ મૂક્યા પછી બને ત્યાં સુધી સ્લીવ્સ આખી કાઢવાની કોશિશ કરવાની, કેમ કે સ્લીવ્સમાં સાંધા વધારે સારા લાગતા નથી. તો ફ્રન્ટ અને બેક બેક અને સ્લીવ્સ મૂક્યા પછી આપણે ફ્રન્ટ માટે અસ્તર લઈ લઈએ પહેલાં. તો ફ્રન્ટ પણ આપણે વ્યવસ્થિત ગોઠવાઈ જશે. આ ફ્રન્ટ આપણો ગોઠવાઈ ગયો છે. અને યોક છે, યોક માટે પણ જગ્યા છે સાઈડમાં. તો આ બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. કટોરીવાળું બ્લાઉઝ હોય તો ઉરપ મૂકવું પડે છે. હવે આ આપણે એકદમ પરફેક્ટલી ગોઠવાઈ ગયું છે. હવે આને થોડુંક માર્જિન છોડી અને કાપી લેશું. રફલી જ કાપવાનું છે, કેમ કે આને આપણે બેક નીકળી ગઈ. યોક પણ નીકળી ગયો આપણો. હવે ફ્રન્ટ કાઢવાનું છે, તો પહેલાં સ્લીવ્સ નોખી કરી લઈએ એટલે ફ્રન્ટ નીકળી જશે. આપણી સ્લીવ્સ પણ નીકળી ગઈ અને હવે ફ્રન્ટ છે, તો ફ્રન્ટ પણ એડજસ્ટ કરીને કાઢી લઈએ. તો આપણું ટોટલી બ્લાઉઝ કટિંગ થઈ ગયું છે. આ બધા ટુકડા ખર્ચા માટે જોશે. હવે અસ્તર બસ્તર બધું જ કટિંગ થઈ ગયું છે. બ્લાઉઝ પીસ પણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે આને સીવવાનું છે. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝ આપણે સીવવાનું છે, તો એની પહેલાં આપણે સ્ટિક કરી દઈએ એટલે કોઈ જાતના પ્રોબ્લેમ ના આવે. ઘણીવાર એવું થાય છે કે ગળું ડીપ હોય તો સિલાઈ કરતી વખતે થોડું ઘણું આવી રીતના સ્પ્રેડ થઈ જાય છે, પછી પ્રોબ્લેમ થાય છે ગળા ઉતરવાના. તો આપણે બ્લાઉઝ ચિપકાવશું ફેવિકોલથી પહેલાં. તો સૌપ્રથમ જેટલા કોર્નર્સ છે એ બધામાં આપણે ફેવિકોલ લગાડી દઈશું. એક ડ્રોપ જ લગાડવાનું છે, વધારે નથી લગાડવાનું. એટલે જે ઉપરનું કપડું છે એ અસ્તરને ચોંટી જાય અને જરા પણ ખસકે નહીં. તો આવી રીતના ટોટલી કોર્નરે એક નાના નાના ડ્રોપ ફેવિકોલના આપણે લગાડી દઈશું પહેલાં. અને હવે આના ઉપર આપણે જે બેક સાઈડનો પાર્ટ છે એ પહેલાં વ્યવસ્થિત મૂકી દઈશું. આ પાર્ટ આપણો વ્યવસ્થિત મુકાઈ ગયો છે. કોઈ પણ જગ્યાએથી અસ્તર બહાર ના આવવું જોઈએ. આપણો એકદમ પાર્ટ વ્યવસ્થિત થઈ ગયો છે. હવે આના પર આપણે ઇસ્ત્રી ફેરવી લેશું એટલે કપડું છે એ વ્યવસ્થિત ચોંટી જાય. આવી રીતે ચિપકાવીને બ્લાઉઝ સીવવાથી એક ફાયદો થાય છે કે ગળું જે સ્પ્રેડ થઈ જાય છે. જ્યારે આપણે બેઉ નોખા પાર્ટ સીવવાના સ્ટાર્ટ કરીએ ત્યારે ગળું સ્પ્રેડ થઈ જાય છે, તો એ પ્રોબ્લેમ આમાં આવતો નથી. તો આ તમે ક્યારે પણ બ્લાઉઝ સીવો તો આવી રીતે ફેવિકોલથી થોડુંક ચિપકાવી લ્યો તો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી આવતો અને સમય પણ ઘણો ઓછો લાગે છે. તો આ તમે જોઈ શકો છો આપણું આ કપડું એકદમ વ્યવસ્થિત ચોંટી ગયું છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. છેલ્લેકના બધા પાર્ટ સાથે આપણે કટિંગ કરવાના છે. તો હવે બેક અને ફ્રન્ટ જે માર્કિંગવાળા હિસ્સા છે એ આપણે ઊંધા રાખી દેવાના છે. બે જે પાર્ટ છે ઓપોઝિટ ડાયરેક્શનમાં રાખવાના છે આવી રીતે. બાકી શું થશે કે બેઉ પાર્ટ એક જ જેવા કપાઈ જશે. એટલે ક્યારે પણ બ્લાઉઝ પણ સીવા બેસીએ તો માર્કિંગ કરી લેવાની બેઉ પાર્ટમાં. એટલે એ બેઉ પાર્ટ એ પ્રમાણે એડજસ્ટ કરવાના. બેઉ પાર્ટ ઓપોઝિટ ડાયરેક્શનમાં રાખવાના એટલે
પાછું આપણે બ્લાઉઝ ખોલવું ન પડે. પાર્ટ આપણે ઘણીવાર એવું થાય છે કે આગળ પાછળના પાર્ટ સરખા કટ થઈ જાય છે. માર્કિંગ ન કર્યું હોય તો ઘણીવાર પ્રોબ્લેમ, બિગિનર્સને પ્રોબ્લેમ આવે છે. જે અનુભવી છે એમને કાંઈ પ્રોબ્લેમ નથી આવતો. તો આ જે કોર્નર્સ છે એમાં આપણે ફેવિકોલ લગાડી દઈએ. અને જે માર્કિંગવાળા પાર્ટ છે બે મેં ઓપોઝિટ ડાયરેક્શનમાં રાખ્યા છે, વિપરીત દિશામાં રાખ્યા છે. હવે આપણે અસ્તરની ઉપર કપડું પાથરી દઈશું. બેવ કપડાં વ્યવસ્થિત પાથરી દઈએ એટલે ક્યાંયથી પણ કપડું હલે નહીં. હવે ઇસ્ત્રી કરી લેશું એના પર થોડી ગરમ. ફિનિશિંગ પણ સારું આવે છે અને હારોહાર ટાઈમ પણ આપણો બચી જાય છે આવી રીતે કરવાથી. આ તમે જોઈ શકો છો ફ્રન્ટ બેક બેવ રેડી થઈ ગયા છે. વ્યવસ્થિત ચિપકાવી લઈએ. સ્લીવ્સ આપણે નથી ચિપકાવવાની, સ્લીવ્સ આપણે સીધી ઉથલાવી લેશું કેમ કે બોર્ડર છે. હવે યોક ચિપકાવવાનો છે તો યોકનું કપડું થોડુંક ક્રીસવાળું છે તો થોડું પહેલાં એને ઇસ્ત્રી મારી દઈએ. હવે પાછું આને પણ ફેવિકોલ લગાડી દઈશું. પાછી ઇસ્ત્રી મારી દઈએ. લસણ તો આપણા બધા પાર્ટ ચીટકીને રેડી થઈ ગયા છે. હવે એક્સ્ટ્રા જે સાઈડમાં કપડું જે બધું બચ્યું છે એ બધું જ આપણે કટ કરી લેવાનું છે. તો હવે જ્યાં પણ એક્સ્ટ્રા છે એ આપણે કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ આપણે જે પાર્ટ ચિપકાવી લીધા છે એ બધા જ કટિંગ કરી લઈએ. જે એક્સ્ટ્રા સાઈડમાં પોર્શન હોય છે એ બધું જ આપણે કટ કરવાનું છે. તો આ એક્સ્ટ્રા જેટલું છે અસ્તર છોડીને જે એક્સ્ટ્રા જેટલું છે બધું આપણે કટ કરી લઈએ. તો આપણે જેટલા એક્સ્ટ્રા પાર્ટ છે બધા જ કટ કરી લઈએ ફટાફટ. અને જ્યાં જ્યાં આપણે ચટકા માર્યા છે અસ્તર પર ત્યાં ફરીથી આપણે કપડાની સાથે ચટકા મારી લેશું. કપડા પર ચટકા આવે એટલે આપણે સીવતી વખતે પાછું બ્લાઉઝ માપવું નથી પડતું. કેમ કે સાદું બ્લાઉઝ છે તો બેઉ સાઈડના પાર્ટ છે એમાં વ્યવસ્થિત એક સરખા ટક સામે આવે તો બ્લાઉઝની ફિનિશિંગ સારી લાગે છે. તો આપણું આ ફ્રન્ટ જે કટ થઈને રેડી થઈ ગયું છે એવી રીતે જ બધા જ પાર્ટ્સ કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ આપણું ટોટલી બ્લાઉઝનું કટિંગ અસ્તરની સાથે થઈ ગયું છે. તો તમને આ બ્લાઉઝ કટિંગનો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો અને ગમ્યો હોય તો શેર કરજો. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ.